તો કે વનસ્પતિમાં પોષણ. આની પહેલાનો લેક્ચર હતો એમાં આપણે શેના વિશે વાત કરી? તો એમાં આપણે સહજીવન વિશે વાત કરી હતી. આજે આપણે શેની વાત કરવાની છે? તો કે જમીનમાં પોષક તત્વો ફરી કેવી રીતના આવી શકે. જો આપણે જમીન એટલે કે ખેતર હોય છે એમાં પાક ઉગાડ્યા છે એટલે કે આપણે પાક છે ને ઉગાડી છે પછી પાછો એક બીજો પાક ઉગાડી છે એનાથી શું થાય છે કે લાંબા ગાળાના સમય અંદર શું થઈ જાય કે જમીનમાં જે પોષક તત્વો જે પાકને મળવા જોઈએ પોષક તત્વો પછી મળતા નથી. કેમ કે એકને એક પાક આપણે જમીનમાં વાવ્યા જ રાખી છે પછી શું થાય જમીનમાંથી પોષક તત્વો શું થઈ જાય છે ઓછા થઈ જાય છે. તો આ પોષક તત્વો આપણે કેવી રીતના મેળવી શકીએ એના વિશે આજે આપણે જોવાનું છે. તો કે વનસ્પતિ જમીનમાંથી પાણી ખનિજ પોષક તત્વોનું શોષણ કરે છે. વનસ્પતિ જે જમીનમાંથી શેનું શોષણ કરે છે તો કે પાણી અને ખનિજ પોષક તત્વોનું શોષણ કરે છે એટલે કે પોતાના ખોરાક તરીકે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરે છે તો કે પાણી ખનિજ એવા જે પોષક તત્વો છે એનું શું કરે છે શોષણ કરે છે. તેથી જમીનમાંથી તેનું પ્રમાણ શું થઈ જાય ઘટી જાય છે. આપણે એક વસ્તુ જો આપણે ખોરાકમાં લીધા છે દાખલા તરીકે દરરોજ તમે છે રોટલી જ ખાધા રાખો આખો દિવસ તો શું થશે પછી તમને એમાંથી કહેવાય ને મન તૂટી જાય. હવે આ જમીનનું પણ એવી જ રીતના છે સતત એને શેની જરૂર પડે છે જેમાં જમીન છે એમાંથી વનસ્પતિ ઉગી છે એને શેની જરૂર પડે તો કે પાણી અને ખનિજ તત્વો. એક જગ્યાએ આ પાણી છે અને ખનિજ છે પછી હવે આટલું હોય છે ધીરે ધીરે પાણી ઓછું થતું જાય કે નહીં. આપણે તમારા ઘરે કોઈ વાસણમાં તમે પાણી ભરીને રાખો થોડું થોડું લેશો પછી એક એવો ટાઈમ આવશે કે એમાંથી પાણી બધું ખતમ થઈ જશે. અહીંયા પણ એવું છે કે જમીન છે એમાં પાણી છે એક સ્તર સુધી હોય પછી શું થાય પાણી ઓછું થઈ જાય એમાં ખનિજ તત્વો જે છે એ બધા ઓછા થઈ જાય. તેથી જમીનમાંથી તેનું પ્રમાણ શું થઈ જાય છે ઘટતું જાય છે. જો આ પ્રમાણ છે એ વધારવા માટે આપણે શું કરીએ છીએ તો કે છાણિયું ખાતર હોય છે એ ઉમેરવામાં આવે છે અથવા રાસાયણિક ખાતર ઉમેરવામાં આવે છે. છાણિયું ખાતર કેવું હોય છે તો કે જે વધારાનો બધો કચરો હોય છે માનવ મળમૂત્ર હોય છે એ બધામાંથી શું બનાવવામાં આવે છે છાણિયું ખાતર બનાવવામાં આવે છે. રાસાયણિક ખાતર કેવું હોય છે તો કોઈ કારખાનામાં બનતું હોય છે એમાં નાઇટ્રોજન હોય છે ફોસ્ફરસ હોય છે પોટેશિયમ હોય છે એવા જે બધા તત્વોની જમીનને જરૂર પડે છે એ બધા તત્વો એમાં રહેલા હોય છે. ખાતર દ્વારા એ બધા તત્વો જમીનને પાછા પૂરા પાડવામાં આવે છે એટલે કે પાણી અને ખનિજ તત્વો જે એમાંથી કહેવાય ઘટી જાય છે એને પાછા ઉમેરવા માટે શું કરવામાં આવે છે આવા ખાતર ઉમેરવામાં આવે છે. છાણિયું ખાતર કે એવું ખાતર તો કે છાણિયું આ કુદરતી ખાતર કહેવાય. કેવું કહેવાય કુદરતી. રાસાયણિક ખાતર એટલે એને શું કહેવાય તો કે કૃત્રિમ ખાતર કહેવાય. ફોસ્ફરસ પોટેશિયમ જેવા તત્વો રહેલા હોય છે. કેવા કેવા તત્વો રહેલા છે તો કે ફોસ્ફરસ પોટેશિયમ જેવા એમાં તત્વો રહેલા હોય છે. તો વનસ્પતિની સારી એવી વૃદ્ધિ અને માવજત થઈ શકે છે. એટલે કે જો આ એક પાણી અને ખનિજ છે એક એનું સ્તર આવે છે પછી શું થઈ જાય છે ઓછું થઈ જાય છે એટલે વનસ્પતિને પછી પાછું બીજા પોષણની જરૂર પડે છે તો એ શેમાંથી મેળવી શકે છે તો કે આ ખાતર દ્વારા એ શું થાય છે વનસ્પતિની વૃદ્ધિ થાય છે ને માવજત એટલે કે વિકાસ એનો થઈ શકે છે. તો વનસ્પતિને નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે. શેની જરૂર પડતી હોય છે નાઇટ્રોજનની. આપણને બધાને ખ્યાલ છે તમે ધોરણ આપણે 6 હતું એમાં વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું છે તો કે 78% છે. એના વિશે આપણે ધોરણ 6 માં આપણે ચર્ચા કરી હતી ચેપ્ટર આવ્યું હતું એમાં. તો એટલું બધું જો વાતાવરણમાં નાઇટ્રોજન છે વનસ્પતિ છે એનું શોષણ કરી શકે છે કે નથી કરી શકતી. તો વનસ્પતિ છે નાઇટ્રોજન છે હવામાં રહેલો હોય છે એટલે કે દ્રવ્ય સ્વરૂપે હોય છે એટલે એ વનસ્પતિ છે એ હવામાંના નાઇટ્રોજનનું શું કરે છે શોષણ કરી શકતો નથી. વનસ્પતિ હવામાંના નાઇટ્રોજનને મેળવી શકતી નથી કારણ કે તેને દ્રવ્ય અથવા દ્રાવ્ય સ્વરૂપમાં જોઈ છે એટલે કે એને દ્રવ્ય સ્વરૂપ
એ આપણે પાચન મેળવી શકીએ નહીં અથવા પોષણ મેળવી શકતી નથી વનસ્પતિ. તો એ વનસ્પતિ શેના કારણે પોષણ, કેવી રીતના પોષણ મેળવે? તો કે એક રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા દ્વારા શું મેળવે છે? નાઇટ્રોજનની દ્રાવ્ય સ્વરૂપે મેળવી શકે છે. એટલે કે એને નાઇટ્રોજન મેળવવામાં મદદરૂપ કોણ થાય છે? તો કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે એને મદદ કરે છે અને જે નાઇટ્રોજન છે એને શેમાં ફેરવે છે? દ્રાવ્યમાં ફેરવે છે. કઠોળ વર્ગની વનસ્પતિમાં જોવા મળે છે. એટલે કે આ બેક્ટેરિયા શેમાં જોવા મળે છે? તો કે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ કઠોળ વર્ગની વનસ્પતિ હોય છે એમાં જોવા મળે છે. એટલે કે કઠોળ જે આપણે ઉગાડવામાં આવે છે એમાં શેની જરૂર પડે છે? તો કે સૌથી વધુ નાઇટ્રોજનની જરૂર પડે છે. એટલે કે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે એ શેમાં રહેલા છે? તો કે કઠોળ હોય છે, કઠોળની વનસ્પતિ એમાં છે. અને કઠોળવાળી વનસ્પતિ હોય છે એમાં નાઇટ્રોજન પછી બીજી કઈ સ્વરૂપે ઉમેરવામાં આવતું નથી. વિદ્યાર્થી મિત્રો, આજે જે આપણે ટોપિક જોયો છે એ તમારે બોર્ડવર્ક જેટલું કર્યું છે ફેસબુકમાં કરવાનું રહેશે. અને વિડીયોના અંતમાં બીજા આના પ્રશ્નો હું તમને આપીશ હોમવર્કમાં. થેન્ક યુ.